સામેવાળા ગમેમાં પીઘલાય ને તો આ દુશ્મની નિભાવવાની આનું નામ છે દેવો. નહીં જેવો તેવો આ દેવો હે. જીતે છત્રી ને દેવાએ પાડ્યા ગામના હારાના બત્રી. ના સોરી ના માફી. દેવાનો હાથ એક જ કાપી, દુશ્મનીની અંદર એક જ હાથ કાપી. આપણા દુશ્મનની હારે વેર રાખવાનું. આજે ઝૂકશે નહીં કે કારે નહીં ઝૂકે દેવો. બોલો કાકા શું થયું? હા શું થયું? એટલે ગુગો છે. હા હું ગુગાના સમાચાર આપવાનો. જે દુશ્મન હારે આપણે વેર બાંધીને બેઠા હે ને, ગુગો એને છોડી એના સંબંધ બાંધી બેઠો છે. તો એને તલવારું ઉડવાની તલવારું. હા કપી જશે, હાથ કપી જશે, પગ કપી જશે. બાકી અહીંયા કોઈ દડે હે ને આપણો સંબંધ તો બંધાશે જ નહીં. મારી વાત સાંભળો, આ નક્કી એ દુશ્મનનું કાવતરું લાગે છે. આપણા ગુગાને હે ને દુશ્મનની છોડીએ ફસાયો છે. આપણે વિરોધ જેલ ખોલવા માટે. જેલ ખોલવા માટે ફસાયો હોય તો તું અતવજી ચાલ અહીંયા હે. તું ધ્યાન નહીં રાખી શકતો કે આપણા દુશ્મનના ઘરે ઈ પગ મૂકે હે જોઈ. રાખીશ, ધ્યાન રાખીશ. ગુગા મારી નાખીશ, કાપી નાખીશ, પણ ગુગાને લઈશ એ છોકરીના પ્રેમમાંથી મુક્ત કરીને તમારી હવે હાજર કરી દઈશ. ગુગા આપણે એને આખા ખાનદાનને સાફ કરવાનું હે. આપણા દુશ્મનો કોઈ હરખા જીવા ના જોઈ. પણ આપણા છોકરાને તો પેલા વાડા વારી લો. દુશ્મનની વાત પછી કરજો. એને બોલાવતા પેલા વારે ને એને ભાગવાના હે. એને પગ ભાગી નાખું એને ખબર નહીં જોઈ. દુશ્મનને મારવા માટે એને ઈ કાવતરું રચ્યું ને એ આજે સક્સેસ નહીં થવાનું કે કાલે નહીં થવાનું. એક સમયે મારા છોકરાનું ઘરું વાઢવું પડે તો ઝાટકે વાઢી નાખીશ. બાકી દુશ્મનની સામે ઝૂકવાનું તો નથી. દેવો કાલે નહીં ઝૂકે કે આજે નહીં ઝૂકે. એવું? હા એટલે તું ગમે કરી ગુગાને લઈને આય. બરાબર ગુગા લેતા આય. લેતો બોલા જય ભવાની. જય ભવાની. બોલે પેલા વાત પૂરી આભાર. હા એને લઈને આય. એને કહેજે કે તારો કાકો બોલાવે હે. આજ મગજનો ફરી ગયો હે જોઈ. શું કહેવાનું? મગજનો ફરી ગયો હે. હા હારા ફેરવી નાખશે. બસ જા. કોઈ આવું કર્યું ચમ મારી પીઠ વાહે મને ઘા કર્યો. એને મારી બીક નથી. હા અત્યાર સુધી બીક નથી મારી. બોલો મારો મોટો છોકરો મને ખાલી આંખું કાઢું તો આમ બી જાય, ફફડી જાય હે. તો ગુગળે મારી બીક નથી. આટલે બધી આજે જીઓ કઈ રીતે જોઈ. આવા દે આજને તોડી ફોડી ભાગી કટકા કરું આજ. આવા દે. ના ગુગા, આ સંબંધ ભલે આપણા દુશ્મન કે ગમે એ દુશ્મની કરી હોય, પણ આપણા બે ને હું તને સાચો પ્રેમ કરું છું. ના ના ના, આ દુશ્મનીને આપણે એક પ્રેમમાં લાવી અને પ્રેમ ભાવ જગાડ્યો અને આ દુશ્મનીને ને આપણે એક ખોરખું કરી નાખ્યું અને આપણા બે મળી જવી. ગુગી હું મારા બાપને સમજાવી દઈશ. હું મારા બાપને, મારા ભાઈને બધાને સમજાવી દઈશ. બસ તું તારા મા બાપને સમજાવી દે. આ દુશ્મની કરીને આપણે જે પણ હોય આ વ્યાર બધું પતાવી દેવી અને એક પ્રેમ ભાવ જગાડવી. હો સારું ગુગી, સારું. હું મારા મા બાપને અને હું મારા કાકાને અને હું મારા ભાઈને વાત કરું. જો આપણા ભાઈનો પ્રેમમાં સાચો હશે ને તો આપણે જરૂર આપણો પરિવાર સાથે મળીને રહેશું અને આપણા પરિવારને હળી મળીને રાખશું. હો કશું વાંધો નહીં. ઓકે કોશિશ કરું, મારાથી જેટલી થાય એટલી કોશિશ કરું. જેમ કે આ બદલો ભાવ હે ને અને આ દુશ્મનીને આપણે પ્રેમમાં લાવી. હો હા ઓકે. મારા બાપાને જેવી સમજાવું કે જે દુશ્મન હે ને એમની છોડીને હું પ્રેમ કરું છું અને આ દુશ્મની આપણે હવે કશું નથી રાખવું. આ પ્રેમ ભાવ જગાડવો હવે અને આ દુશ્મનીને આપણે બધું પટાવી દેવી. પણ બાપાને કેમ સમજાવું? દુશ્મની પણ છે નહીં, એક ચેતનના સીધા માટે અને એ ભાવ મર્ડર થઈ ગયો ને. અરે આવો તો થતા રહે, આવું જિંદગીમાં ભૂલી જવાનું હોય.
પણ બાપાને ભાઈને સમજાવવા પડશે. કોઈ વાંધો નહીં, હું સમજાવું. સમજી જાય તો સારું. લા ભૂકા, હા, આ તું શું કરીને બેઠો છે? કશું નહીં કરીને બેઠો. શું કરીને બેઠો હું? જે માણસ હારે આપણે વેર બાંધીને બેઠા છે, આપણા બાપ દાદાઓ, તું એમની દીકરી સાથે પ્રેમના બે ભાગ ખેલીને બેઠો? આ વ્યાર વ્યાર એટલે શું વ્યાર? આવા શું વ્યાર રાખવાના હોય? બસ એક ખેતરના શેઠા માટે મર્ડર થઈ ગયું એના માટે આવું કરવાનું. અને હા, ભૂગી મારો પ્રેમ હે અને હું એને સાચા પ્રેમથી કરું. અને હા, જે પણ થાય ને એ સારું જ થશે. અને હું આ બે પરિવારને મિલાવવા માંગુ છું. આ વ્યાર વ્યાર એમના વચ્ચેથી ઘટાડવા માંગુ છું અને બે પરિવારને હું પ્રેમમાં માંગુ છું. એટલે તું આપણા બાપની આબરૂનું નું નીલામ કરવા બેઠો છે? કશું ના થાય ભોલા, કશું ના થાય. આમાં સારું જ થશે. આ બદલો બધું ભૂલી જવાશે ભોલા. કઈ રીતે ભૂલી જઈશ? એ તો મારે કરવું છે ને તારે ક્યાં કરવું છે? હું ભૂલીને એ ગુગીને હું લાવીને રહીશ અને હું ગુગીને પ્રેમ કરું છું ભોલા. એ ગુગીને હું જરૂર લાવીશ. અમે બાપ દીકરો સોગંદ ખાવી છે કે એ છોકરીને તો આજે અમે આ ઘરમાં નહીં આવવા દેવી, કાલે નહીં આવવા દેવી, તારી સાથે લગ્ન તો ક્યારેય નહીં થવા તો દેવી. હું પણ કહું છું ભોલા કે ઈ છોકરીને હું ઘરમાં લાવીશ અને જે આ બદલો તમે કરો છો ને એના પ્રેમમાં ભાવનો જો ના લાવો ને તો મારું નામ પણ ગુગો નહીં. અચ્છા, હા. તો જા તારામાં તાકાત હોય તો બાપુ સાથે વાત કરી લે કે હું કરીને જ રહીશ. જો હું માનીશ કે તું મળદ ન બચ્યો. જા એમને કે જા. અરે કશું વાંધો નહીં. બાપ સામે લડવું પડે ને તો મારા પ્રેમ માટે હું લડી તો લઈશ. જા એમને તારી ક્યારની રાહ જોવે હે. કશું વાંધો નહીં. હું એમને કહું છું અને આ હે ને પ્રેમ ભાવ લાવશું ને તો જ આપણે જશું. અને આ બદલા વ્યારમાં તો આપણે વિખેર થઈ જશું ભાઈ. બાપુજી હા નહીં પાડે. કોઈ વાંધો નહીં. હું હા ના પાડે ને તો છોકરીને લઈને ભાગીને હું ઘેર લાવીશ. હા જા. પણ પ્રેમ ભાવ તો હું જગાડીને રહીશ. પેલા મળી લે બાપુજી. કોઈ વાંધો નહીં. હું મળી લઉં છું ભોલા. પાણી પીવો ઠંડા થાય. અવાજ આવે. પાણી નહીં પીવું મારે. ફેંકી તું શું ના જાઓ? આ વાત સાંભળી હાચી હે ખોટી હે તું બોલ. શું વાત આપણી હે? હે તે મારા દુશ્મનની સોડી હારે લફડું કર્યું હે. લફડું ના કહેવાય એને પ્રેમ કહેવાય. એ પ્રેમ ના કહેવાય, ગામના વેમ કહેવાય, ખાડાના. એ ગામનો વેમે ના કહેવાય. એ પ્રેમ જ કહેવાય. અને હું એને પ્રેમ કરું હું. પ્રેમ કરતો હોય કે ના કરતો હોય, એકવાર મારા દુશ્મનની બોતી હાથમાં આવે ને તો આની ખોટે ખરીએ મસૂડી નાખો. આવી દુશ્મની ના કરશો. પ્રેમ કરો કો પ્રેમ જગાવો. આવી દુશ્મનીમાં તો કાકા જતા રહ્યા, બાપા જતા રહ્યા. એક છેતનના સીધા માટે આટલો બધો ગુસ્સો ના હોય. પ્રેમ આજ સુધી નહીં, આખી ખાનદાન અમારા ખાનદાનની અંદર કુદરત પ્રેમ હયાત નહીં આવી. દુશ્મનીનું વેર જ છે, ખાલી વેર. આ વેરમાં આજો ભોલાને હજુ કોઈ જોવા નથી આવતું. આપણા ભારતગાની અંદર બધા વાંઢા રહ્યા અને વાંઢા જ રહેશે. પણ હું નહીં રહું. હું ગુગીને પ્રેમ કરું અને કરતો જ રહીશ. અને ગુગીને પ્રેમ કરું હું અને કરતો રહીશ. અને આ જે ગુસ્સો ઝઘડો જે વ્યાર ને એને હું પ્રેમમાં બદલવા માંગુ છું. તો એને પ્રેમમાં નહીં બદલે આ તારા જીવમાં બદલાવશે, મજા નહીં આવે આમાં. કશું વાંધો નહીં. ગુગી માટે મારે મરવું પડે ને તો એ કશું વાંધો નહીં. તમારે હાથે મરવું પડે કે એમના હાથે મરવું પડે, પણ બે પરિવારમાં હું પ્રેમ જગાવવા માંગુ છું. હું દુશ્મનીને એકતા કરવા માંગુ છું. તને મારી બીક નથી? ના, મને બીક નથી. પ્રેમ કરે એને કોઈની બીક ના હોય કાકા. બોલા. બોલો બાબુજી. અને મારી બીક નહીં, બીક બતાય આને કે મારી બીક શું કહેવાય. આખું ગામ ખતરાઈને આવ્યું, મારી બીક તો ચમ નથી. અલે આ મારી નાખશે, કાપી નાખશે, ઊંચી ઉતારી નાખશે. એ ભોલા તું બી આય, હું નહીં. અને તમને એમ કહું છું કે બિહાવાનું શું હોય અને એક જાતનો પ્રેમ જગાવવાનો હોય. અને આ દુશ્મનીમાં દુશ્મની તું એ પણ ચેવડો થઈ ગયો, તારે પણ લગ્ન નથી કરાયા. અને પ્રેમનું ભૂત ચડ્યું છે. બીક નહીં લાગે. પ્રેમનું ભૂત ઉતારો પછી બીક લાગશે. એવું કરવું હે? હા. તો લેતાય મારી હાથ ગાંઠાનો ધોકો લેતાય. હા. આ બે પ્રેમનું તો શું હે? અને ગામનું ભૂત તો આવ્યું. તમારે જે કરવું હોય કરજો, બાકી હું છેલ્લી વાર તને કહું બોલ હતું, તારે પાછું પડવું હોય કે નહીં પડવું? આજે નહીં પડું ને કાલે નહીં પડું. અને એ કુકીને હું ઘરમાં લાયાવાનો નહીં રહું. હુગી આ નહીં થાય તારી હુગી. કોઈ વાંધો નહીં, પણ કુકી મને પ્રેમ કરે છે અને મારા માટે આવવા માંગે છે મારા ઘરમાં. અને એના મમ્મી પપ્પા પણ રાજી છે. આ ઘરની અંદર, મારા ઘરની અંદર જો પગ મૂકશે ને તો બેને પગ કાપી નાખીશ. તમે કાપી તો જોજો, એકવાર કાપી તો જોજો. તમારું પણ માથું ના કાપી નાખું તો મારું નામ પણ કુગો નહીં.
એને પગ કાપી નાખે તો પછી તું ચાલ માથું કપાણો. એ તો હું પણ જોઈ લો ને તમારા સામું લડી લો અને ઘરો એમના સામું પણ લડી લઈશ પણ ભૂખીને તો હું મારી કરીને જ રહીશ. આજે નહીં થાય કે કાલે નહીં થાય. થશે થશે ને થશે નહીં થાય. થશે. આ દુશ્મનીને હું પ્રેમમાં ભરાઈ નહીં માને આની પર થોડા હાથ સફાઈ કરો પછી માનશો. એવું કરું હે તો જોઈ લે હવે તું મારો કાર. કાકા આજે હાથ ઉપાડતા નહીં નકર હું ભૂલી જઈશ કે તમે મારા કાકા છો. ભોલા હા મારો હાથ પકડ્યો હે. આ તો હારું મારો છોકરો થાય હે એટલે એને થોડોક દિલમાં થોડુંક પ્રેમ જઈ જાય હે. બાકી આપણે ઓલો હરિયો જેમ આમ વારી નાખ્યો ને એ મારી પોચી વારી નાખે. અલ્યા આપણા ખાનદાનમાં રિવાજ છે બે ડાકણને ખાઈને તમે આની પર દયા ખાશો જે દુશ્મનની છોડી સાથે પ્રેમ કરી બેઠા છે. દયા તો આજે નહીં ખાવાની. પોતાનો છોકરો હોય તો એક જ નિયમ ના સોરી ના માફી દેવાને આગે એક જ કાફી. એવું જ કરવું પડશે હવે. હા ગુગા તારે સુધરવાનું કરીશ ભણું. તમે પેલા આ હથિયાર ઉપાડતા પેલા વાત કર. તમે ચેતી જજો તમે કહી દેવું નકર હું પણ ભૂલી જઈશ કે તમે મારા કાકા હો. ચેતવાનું તો તને હજુ છેલ્લી ચેતવણી આપી દઉં. હું તમને પણ એ જ કહું છું કે કુકી ઘરમાં લાઈશ એટલે લાઈશ. કુકી માટે તો મારે જે કરવું કરવું પડે. તમારા સાથે લડવું પડે તો લડી લઈશ. તું જઈશ જઈ તે તારા ટાંટિયા ભાગી નાખું તો પછી તમે હાથ ના ઉપાડશો નકર હું પણ ભૂલી જઈશ કે તમે મારા કાકા હો. અને હું કુકીને ઘરમાં લાવવાનો નહીં રહું એટલે નહીં રહું. આ બધા ઘરમાં લાવવાની છે. ઘરમાં જ લાવવાનો હું. ઘરની બહાર રાખજે. બાકી દેવાનો મગજ હલ્યો ને તો એને તમને બેને ગામની બહાર મૂકી દઈશ. મારું નામ ગુગો અને ઈ મારી ગુગી અને હું લાઈ છે ને અને હું હે ને આ બે પરિવારને જો હવે તમે કહો ને કે ફેર છેર આ બધું મિટાવીને પ્રેમ ભાવ જગાડવા માંગુ છું. પ્રેમ ભાવ આખી જિંદગી આ મારો છોકરો વાંટો રહ્યો. આ મારું કેવું જ માને હે. એ કેવું માને ઈ માને પણ હું નહીં. મારા માટે એમ જ કહું કે એક ઘર મને ગુગીને અને મને બેના ભેરા કરી દો તો બધું હું ઠીક કરી દઈશ. બેર ને બેર ભેગા તો હવે તમે થાશો શમશાનમાં. તો કશું વાંધો નહીં મળી લેશું શમશાનમાં. બરાબર અહીંયા ભેગા થાજો રાતની ભેગું. કશું વાંધો નહીં. પ્રેમી ચૂક્યા નથી અને ચૂકવા નહીં. કશું વાંધો નહીં તમે આવો. આવી જો તને તારી બહાર ના કરું તો મારું નામ બી દેવો કશું વાંધો નહીં. નહીં. તમારે સામું લડવું પડે ને કે એના ઘર સામું લડવું પડે પણ લડી લઈશ. અને ગુગો આ હાડ્યો અને ગુગીને ઘરમાં લાઈશ એટલે લાઈશ. હવે હું શું કહું આની પર ફિલ્લિંગ રાખ. આ જો લઈને નીકળે ગુગીને એટલે પહોંચાડી દે ઉપર. બે ને ભડાકે ઉડાડી દો. બસ બાકી મૂકવાના કાંટા નથી. ના નથી થતા. હા ના સોરી ના માફી દેવાનો હાથ એક જ કાફી. તારા કાકાનો હાથ મારા કાકાનો હાથ એક જ કાફી. આમ બોલ સોરી કાકાનો હાથ એક જ કાફી. ઉપર. ગુગા શાંતિ રાખ શાંતિ રાખ. શાંતિ રાખ કીધું નહીં. શાંતિ રાખ શાંતિ રાખ શાંતિ રાખ. ગુગા મારા દુશ્મનની હાલે તો તારા માથા ના વાઢવા હોય તો હજુ પાછો પડી જાજે. બાકી લોહીની નદીઓ વહે છે. લોહીની નદીઓ આ દેવો નહીં જેવો તેવો. ના સોરી ના માફી. દેવો હાથ એક જ કાફી. બસ ઉતરી જા જલ્દી. ને જો સીધી આંગળીએ ઘીની નીકળે તો દેવાને ટેલી કરતા આવડે ટેલી. સમજી જાજે ગુગા સમજી જાજે. મારા દુશ્મનને તો એવી જગ્યાએ મારીશ ને કે એના બેઠા દુખે ઉતાર દુખે ને બીજી જગ્યાએ દુખે. હા આના સ્વાદ આયો તો એ દુખે. એમ વાહ ભાઈ વાહ. અલ્યા કહેવત મને કે બાપ એવા બેટા ને વડ એવા ટેટા. અલ્યા એ આ વેર વચન ના વટેરી મેલી જો આના દીકરો જે જાય છે ને એને રોકો. વેર વચનને વાત તો અમારા ખૂનમાં હે અમારા લોહીમાં. અલ્યા તમારો ગુગો આજે ના મોને કે કાલે ના મોને. તો લોહીની નદીઓ આ છે. લોહીની નદીઓ ના માને તો ગુગો મારો. ના પછી તારું
એને મારું પછી સામે મારો ગુગો ચમ ના હોય. અલા ખેતરમાં પોણી નહીં વ્યાહતું ને તું લોહીની નદીઓની વાત કરે છે. ઉલ્લુ કે પઠ્ઠે હજી તો તને બોલતાય આવડતું નહીં બરાબર ને વેર વાળવા ફરે છે. અલ્યા વેર વાળવા મરી જાય મુવા એના કરતા પેલા ગુગાને સમાધાન કરાવી દે અને એને પસંદ છે એ લાવી દે. જો મારા ખાનદાનમાં જીને વેર કર્યું હોય ને એ સામે પછી મારે માથું વધાવવું પડે ને તો આ અત્યારે હાલ વધાઈ નાખ્યો હું. તો ગુગો ગુગી લાયા વગર રહે નહીં. તો માતા વચ્ચે આખા ખાનદાનમાં કોઈને રહેવા નહીં દઉં. અલ્યા કહેવત મને કે જેને કોઈ ના પોકે ને એનું પેટ પોકે. તો પેટ કે નહીં વ્યાધી નાખું. હા હા તો પહોંચ્યું તને તારું પેટ પહોંચ્યું તારો છોકરો તને પહોંચ્યો. અલ્યા આ વેરતા તારા સુધી થોડા દાડા સમાધાન થઈ જાય. ના થાય. અલ્યા પ્રેમે કદી ઝૂક્યા નહીં ને ઝૂકશે નહીં. જે હા પ્રેમની ભેગા હશે ને એમને ઝુકાઈ નહીં એમને દોડાઈ મારીશ. અલ્યા સાત સમુદ્ર પાર કરીને પ્રેમી કરી ગયા છે તો તારો શું ભાર છે. હવે તું તો એક ઈ તઈ નહીં છે પથરા બાંધીને મળી જાય હવે. પથરા બાંધીને એમને નાખી દી નદીમાં. હા તો ફેર જન્મ લીધો તો. હા હા ફેર જન્મ લીધો તો તો ફેર પા દાટી લેવાના. તો મુકા હવે આ જે છે એ સમાધાન કરી નાખી જે સારું કહું છું. અમારા લોહીમાં સમાધાનની વાત આવતી જ નથી. વાહ આજે ભાઈ નહીં કે કાલે નહીં. વાહ ભાઈ વાહ ઓનું નામ મળદ કેવા હો. અલ્યા દેવો અલ્યા એનો વાટ જાય પણ વટ ના જાય. વાહ રે વાહ. હવે તારે જેમ કરવું એમ કર અમે તો આ હેડ્યા. પાર્ટી પંચાયત કરવાની નહીં કોઈને અમારા ની અંદર નહીં. ગુગા શાંતિ રાખ ભાઈ શાંતિ રાખ. હજુ વાર છે પણ મને ગુસ્સો એવો આવે છે. ગુગા શાંતિ રાખ ભાઈ શાંતિ રાખ. સમયની રાહ જો.